સદદેવીદાસ અમરદેવીદાસ પુનર્વદાસ ગુરુ શ્રી કૃષ્ણદાસજી બાપુ પરબધામની અંદર અષાઢી બીજ મહોત્સવ સ્વયંભૂ લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે। આ આયોજનની અંદર સર્વ જનતાને સેવકગણને અને બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે। અષાઢી બીજમાં 10 થી 12 લાખ લોકો પ્રસાદ લઈ શકે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે। ભજન ભોજનની સંતવાણી અહીંયા અવિરત ચાલુ હોય છે। આ અષાઢી બીજમાં મા અમરમાં અને દેવીદાસ બાપુની ચેતન સમાધિઓ કે જે નિમિત્તે અષાઢી બીજ ઉત્સવ ઉજવવામાં આવે છે। તો સર્વ જનતાને પધારવા અને પોતાના જીવનને મા અમરમાં અને દેવીદાસ બાપુના સમાધિએ દર્શન કરી પોતાના જીવનને ધન્ય બનાવવા માટે બધાને ભાવભર્યું આમંત્રણ। બાપુ, સાધુ સંતો અભિનેતા નેતા કેટલા લોકો પધારવાના છે અષાઢી બીજમાં? અષાઢી બીજની અંદર આપણા બધા દેહાંત જગ્યાના સંતો બધા પધારવાના છે અને રાજકીયમાં આપણે વાત કરીએ તો માનનીય મુખ્યમંત્રી સાહેબ પણ અને માનનીય દેવેન્દ્ર ફડણવીસ સાહેબ પણ પધારવાના છે અને આપણા બધા મિનિસ્ટરો સર્વ કાર્યકર્તા પણ આ મેળાની અંદર પધારવાના છે। સદદેવદાસ અમરદેવદાસ મિત્રો, અષાઢી બીજ આવી રહી છે। કોઈને ખેતરવાળી, કોઈને ગામ ગરાસ, આકાશી રોજી ઉતરે એ તો અમારો પરબે દેવીદાસ। પરબની જગ્યામાં આજે તરામાણ તૈયાર થઈ રહી છે। બીજ આવી રહી છે 16 તારીખના રોજ। આ હજારો માણસો, લાખો માણસો આવે। આપણે એમ કંઈક પરચા કે અહીંયા એક વખત ડેગ ચડે છે, આપણે ક્યાંક જમણવાર હોય, લગ્ન પ્રસંગ કર્યા હોય તો એમાં નક્કી કર્યું 500 માણસને રહોડું કરવું હોય। અહીંયા તો ડેગ ચડે હજારો માણસ, લાખો માણસ, આનું વધે નહીં ઘટે નહીં, એ મોટા મોટો પરચો છે। ત્યારે અમારા નાણંદાન બાપુ શરૂ જે પરબના મણકા લખ્યા એમાં એકને એક કડી આપને સંભળાવું। ત્યારે દેવંગી દીનનો બેલી રે હયેંગેન હેત નીંગેલી પાતળે જહના પાયા સંગમરમાં સાથ પુરાવે રે કવિંગેની કીર્તિ ગાવે, કવિંગેની કીર્તિ ગાવે। ટુકડો ત્યાં હરી ઢુકડો એ આ પરબની જગ્યા, એ આપણી દેહાણની જગ્યા છે। શબ્દ 100 ભાઈ, શબ્દ 100 તો ત્યાં સહિતા નીકળે અને કુઓ ત્યાં ખોદો ત્યાં સહિતા નીકળે। રાજા જનક જેવા આવીને હજી હળ હાકે ને તો હજી આ ભૂમિમાંથી સીતા નીકળે અને સાવ અનોખી છે તાસીરા ભૂમિની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે। હજી દબકે છે લક્ષ્મણની રેખાઓ કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા નીકળે। આ પરબની જગ્યા એટલે કે સત સરભંગ ઋષિનો આ ધૂણો કહેવાય છે। રોહીપરું એક નામ, એ જે પરંપરા। એટલે જ કીધું કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી જા ભગવાન, પછી થાને મારો મહેમાન, તને સ્વર્ગને ભૂલાવું શામળા, એ આ ભૂમિ છે ભાઈ।